હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું રતાળુનું ગ્રેવીવાળું શાક, જે ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ ઘણું હેલ્ધી પણ છે। અને આનાથી પહેલાં તમે ક્યારેય આ રીતે રતાળુનું ગ્રેવીવાળું શાક બનાવીને નહીં ખાધું હોય તો એક વખત તમે એને ચોક્કસથી બનાવજો। લંચ કે ડિનરમાં બનાવીને આ શાકને તમે રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો। ઘણા ઓછા સમયમાં બની જતું આ શાક છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂકી દઈશું। એની અંદર આપણે 230 ગ્રામ જેટલું રતાળું ઉમેરી દઈશું, જેને પર્પલ યામ પણ કહે છે। રતાળુને મેં છોલીને બરાબર ધોઈને આ રીતના મીડિયમ ટુકડામાં કાપી લીધું છે। એમ તો મેં 250 ગ્રામ રતાળું લીધું હતું, પણ છોલ્યા પછી 230 ગ્રામ જેટલું રતાળું થયું છે। હવે એની અંદર આપણે અડધો કપ એટલે કે 120 ml જેટલું પાણી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકીને 3 થી 4 સીટી લગાવીને મીડિયમ ફ્લેમ પર આપણે એને બાફી લઈશું। આનાથી વધારે પાણી આમાં બિલકુલ પણ ના ઉમેરવું, આટલું પાણી જ ઇનફ છે। 3 થી 4 સીટી લગાવ્યા પછી કુકરની વરાળ મેં એની જાતે જ નીકળવા દીધી હતી અને અહીંયા તમે જોઈ શકો છો કે રતાળું આપણું એકદમ સરસ રીતે બફાઈ ગયું છે। રતાળું એકદમ મેશ પણ ના થઈ જવું જોઈએ અને કાચું પણ ના રહેવું જોઈએ। તો આપણે આ રીતે એને તોડીને જોઈએ તો સરસ પરફેક્ટ રીતે બફાઈ ગયું છે। હવે આપણે શાક બનાવવા માટે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું। એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ જ્યારે સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું। હવે આપણે એની અંદર 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની ફ્રેશ વાટેલી પેસ્ટ ઉમેરીશું અને 30 સેકન્ડ એટલે કે અડધી મિનિટ માટે ધીમા તાપે એને પણ આપણે સાંતળી લઈશું। 30 સેકન્ડ પેસ્ટને સાંતળ્યા પછી હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝના કાંદાની પ્યુરી ઉમેરીશું। ગ્રામમાં 70 ગ્રામ જેટલો કાંદો લઈને એને મેં છોલીને મિક્સરના નાના જારમાં ક્રશ કરીને પેસ્ટ બનાવી હતી। તો કાંદાની પેસ્ટને બરાબર મિક્સ કરીને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને સહેજ બ્રાઉન થાય ત્યાં સુધી 3 થી 4 મિનિટ માટે સાંતળી લઈએ। 3 થી 4 મિનિટ પછી આપણા કાંદાની પેસ્ટ સરસ બ્રાઉન થઈ ગઈ છે અને તેલ પણ એમાંથી અલગ થઈ ગયું છે। તો હવે આપણે એની અંદર મસાલા ઉમેરીશું, જેની અંદર આપણે 1 ચમચી તીખું લાલ મરચું ઉમેર્યું છે, 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, આનાથી શાકનો કલર સરસ લાલ આવશે। 1 ચમચી ધાણા જીરું ઉમેરીશું, અડધી ચમચી આપણે હળદર ઉમેરીશું અને આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે મસાલાને પણ સાંતળવા દઈએ, જેથી મસાલામાં પણ જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય। એક મિનિટ મસાલાને સાંતળ્યા પછી હવે આપણે એની અંદર ઉમેરવાનું છે દહીં। તો અહીંયા આપણે એની અંદર 1 કપ એટલે કે 200 ગ્રામ જેટલું ફેંટેલું દહીં ઉમેરીશું। દહીંને મેં બરાબર વિસ્કરથી ફેંટી લીધું છે, જેથી એમાં બિલકુલ પણ ગાંઠ ના રહે અને ગ્રેવી આપણી એકદમ સ્મૂથ બને। અને અહીંયા મેં થોડુંક ખાટું હોય એવું જ દહીં લીધું છે। જો દહીં ખાટું હશે તો શાકનો સ્વાદ પણ સારો આવશે અને દહીં ફાટશે પણ નહીં। તો કન્ટિન્યુઅસ 1 મિનિટ માટે દહીંને આપણે હલાવવાનું છે, જેથી એ ફાટે નહીં। અને હવે આપણે ગ્રેવીને બરાબર ઉકળવા દઈશું। તો ફાસ્ટ ફ્લેમ રાખીને આપણે ગ્રેવી જ્યારે આ રીતે સરસ ઉકળી જાય ત્યારે એની અંદર આપણે જે રતાળું બાફીને રાખ્યું હતું એ આપણે પાણીની સાથે જ એમાં ઉમેરી દઈશું। રતાળુને બરાબર ધોયા પછી જ બોઇલ કરવાનું છે। સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું। જો રતાળુને તમારે એકદમ ઝીણું ઝીણું સમારવું હોય તો પણ સમારી શકો છો, પણ કુકરની સીટી પછી ઓછી લગાવવી। તો આ સ્ટેજ ઉપર આપણે અડધી ચમચી એમાં ખાંડ ઉમેરી દીધી છે અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ગરમ મસાલો પણ ઉમેરી દીધો છે। બરાબર મિક્સ કરીને હવે આપણે ઢાંકીને 7 થી 8 મિનિટ માટે એને કૂક કરીશું, જેથી ગ્રેવીમાં કોઈ જ કચાશ ના રહે। 7 થી 8 મિનિટ થઈ ગયા પછી આપણે પ્લેટ ખોલી લઈશું। તમે જોઈ શકો છો શાકમાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે અને ગ્રેવી પણ આપણી સરસ ગાઢી થઈ ગઈ છે। રતાળું પણ આપણું એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે। એમ તો આપણે પરફેક્ટલી એને બોઇલ કર્યું હતું, તેમ છતાં પણ હું તમને ચેક કરીને બતાવું છું કે રતાળું એકદમ સરસ અહીંયા સોફ્ટ થઈ ગયું છે। તો છેલ્લે આપણે હવે એમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર એને મિક્સ કરી લઈશું। હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ। એક વખત તમે આ રતાળુનું ગ્રેવીવાળું શાક ચોક્કસથી બનાવીને ખાજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। અને જો તમારે આ શાકને ઉપવાસમાં બનાવીને ખાવું હોય તો તમારે એની અંદર રાઈ, હિંગ, કાંદા, લસણ, ગરમ મસાલો એ બધું જ વસ્તુ સ્કીપ કરી દેવું અને સિંધવ મીઠું ઉમેરીને સેમ પ્રોસેસથી તમારે આ શાક બનાવવું તો ખૂબ જ ટેસ્ટી લાગશે। આદુ અને લીલા મરચાં તો આપણે એમાં ઉમેરી જ શકીએ છીએ। અહીંયા મેં શાકને લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધું છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય
તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.